રાજસ્થાનની સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાના કુંડી ગામમાં એક જ પરિવારના સાત વ્યક્તિઓ એકેડેમિક ડ્રોપ્સીનો શિકાર બન્યા બાદ ત્રણના મોત નિપજ્યા છે અને ચાર લોકોની હાલત ગંભીર હોવાથી સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે ધાનેરા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. કોરોના વાયરસથી હજુ છુટકારો નથી મળ્યો ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના કુંડી ગામમાં ડ્રોપ્સી એકેડેમીએ આતંક મચાવ્યો છે. ડ્રોપ્સી એકેડેમી રોગની ચપેટમાં એક જ પરિવારના સાત સભ્યો આવી ગયા છે, જેમાંથી ત્રણના મોત નિપજ્યા છે અને ચાર વ્યક્તિઓની હાલત ગંભીર હોવાના લીધે સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બનતા ધાનેરાનું આરોગ્ય વિભાગ પણ તાત્કાલિક હરકતમાં આવ્યું છે અને તાત્કાલિક ધાનેરા તાલુકાના કુંડી ગામે પહોંચી તપાસ હાથ ધરતા સમગ્ર મામલો રાયડાના તેલનો આહારમાં ઉપયોગ કરવાના લીધે થયો હોવાની હકીકત સામે આવી છે. આરોગ્ય વિભાગે કુંડી ગામ પહોંચી તપાસ કરતા કુંડી ગામના પુરોહિત સમાજના સાત સભ્યો ડ્રોપ્સી એપેડેમિકની ચપેટમાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. આ પરિવાર રાજસ્થાનમાં આવેલા ધોનોલ ગામમાં આવેલા તેમના ખેતરમાં રાયડાનું વાવેતર કર્યું હતું. તે વાવેતર બાદ રાયડાના બીજ સાથે સત્યાનાશી નામના છોડના દાણા ભળી જતા આ પરિવાર દ્વારા સત્યાનાશીના બીજની ભેળસેળવાળા તેલનો ખાવામાં ઉપયોગ કરતા પુરોહિત પરિવારના સાત સભ્યોને ખોરાકી ઝેરની અસર થઈ હતી, જેમાં પુરોહિત પરિવારના છગનભાઈ પુરોહિત, નવીનભાઈ પુરોહિત અને દક્ષાબેન પુરોહિતનું 10 દિવસની માંદગી બાદ અવસાન થયું હતું. જ્યારે પરિવારના દેવુબેન પુરોહિત, અશ્વિનભાઈ પુરોહિત, મંજુલાબેન પુરોહિત અને નિલેશભાઈ પુરોહિતની હાલત ગંભીર હોવાના પગલે વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે ધાનેરાનું આરોગ્ય વિભાગ કુંડી ગામ પહોંચી ગયું હતું અને વધુ તપાસ હાથ ધરી છે. ધાનેરા તાલુકા કે કુંડી ગામ જો મારે પ્રાથમિક આરોગ્ય બાપલા પીસી ના હતા, વહાં પર એક દર્દી છગનભાઈ લુંબાજી પુરોહિત હૈ જિનકો કુછ પેર મેં સોજન કી પ્રોબ્લમ થી, ફિર ઉન્હોને કહીં જગહ ટ્રીટમેન્ટ કરાને કે બાદ પાલનપુર પહોંચે, ફિર વહાં જાકે એક એપિડેમિક ડ્રોપ્સી કા ડાયગ્નોસ હુઆ. ઉસકે બાદ પતા પડા કે ઉનકે ઘર મેં સાતો લોગ ઇસ બીમારી સે ગ્રસિત થે ઓર સાતો વહાં એડમિટ હુએ. ઉસમે સે તીન લોગ કા અભી મૃત્યુ હો ચુકા હૈ ઓર ચાર લોગ અમદાવાદ રેફર હુએ. યે એપિડેમિક ડ્રોપ્સી જો ક્લિનિકલ ડાયગ્નોસ હુઆ ઇસ યે બેસિકલી જો રાયડા કે જો લોગ ખેતી કરતે હૈ ઉસકે खेत के आजू बाजू एक दारूड़ी जो कि हम गुजराती में बोलते हैं और हिंदी में सत्यानासी का पौधा होता है, उसका रासायनिक मतलब बोट निकलने हम आर्जिमोन मैक्सी करना है, ये भी साथ में एक खरपतवार के रूप में उग जाता है. इसके बीज और रायडा के बीज काफ़ी सेम मैच करते हैं, तो जब ये लोग रायडा की जब खेती होने के बाद उसको जब इकट्ठा करते हैं तो ये मिक्स हो जाता है और यही जब मिक्स हुआ हुआ जब ये अपने खुद का तेल निकालने के लिए कहीं गाड़ी में या कहीं करवाते हैं तो ये और ये तेल यूज करते हैं तो उसमें ये पॉइजनिंग के चांस बढ़ जाते हैं. इस परिवार से ऐसा ही हुआ कि ये इन्होंने जो तेल यूज़ किया ये अपने घर का ही यूज़ किया था, लेकिन ये इसमें मिक्स हुआ हुआ ऐसा प्राइमरी दवा से हमें पता पड़ता है, तो उसके हिसाब से इनको ये प्रॉब्लम हुई. अब इसलिए जो केमिकल है ये जो आर्जिमोन मैक्सिकन है, इसमें जो केमिकल होता है एक्सचेंगविनेरिन नाम का एक केमिकल होता है, ये जो सीधा हार्ट पर असर करता है और इसका हार्ट फेलियर भी हो जाता है और पैरों में सूजन जो इनको पता पड़ता है, कंप्लेन होती है. अब इसमें यह होता है कि इसका कुछ ट्रीटमेंट, कुछ सिम्टोमेटिक ट्रीटमेंट होता है और ऐसा कुछ ट्रीटमेंट इसका क्लिनिकल है नहीं. हम इसी का बचाव ही इससे उपचार एक तरह का, तो हम हमें एक गांव में अवेयरनेस आनी है कि जब भी आप खेती करते हैं तो आजू बाजू की खरपतवार उगती है ऐसे तो तुरंत नष्ट कर दी जाए, उनको उगने ना दी जाए और उनके बीज ना बने जाए ताकि वो मिक्स ना हो सके. इसके लिए हमने पूरे गाँव के अंदर अवेयरनेस के लिए पत्रिकाएँ छपवाई बीमारी के बारे में, पूरे तालुका में भी हमने इस पत्रिका को बांटा है. अब सेवा सत्व के प्रोग्राम में पढ़ हम कई लोगों को जागृत किया कि भाई ये बीमारी होती है जो भेड़ शेड़ से होती है, या रायडा खेती करते हो तो उसमें ध्यान रखा जाए, और जो गाड़ी की जो जहाँ पे तेल निकालते हैं तो उनको भी इसके बारे में अवेयर किया कि भाई जब ये आप तेल निकालते हैं तो कम से कम उसमें देखेगा ये मिक्स विक्स तो नहीं है, तो इसमें आर्जिमोन मैक्सिकन है जो दारूड़ी है इसके बीच तो इसमें मिक्स नहीं हुए, उनका भी ध्यान रखा जाए. इसके साथ हमने यहाँ जो जितने भी ग्राम सेवक है उनकी भी हमने एक वर्कशॉप किया, उनको भी अवेयर किया कि आप किसानों को ये समझाए कि जब ये खरपतवार हो गया तो उसको उसी समय नष्ट कर दिया जाए ताकि ये जब खेती पकने के बाद ये इसमें मिक्स ना हो सके. ऐसा प्रयास हमारा चालू है और अवेयरनेस का चालू है और इन दर्दियों के हमारे स्टाफ के लोग संपर्क में हैं, इनकी कैसी कंडीशन है दिया अहमदाबाद में सिविल मेडमेंट देता हूँ, उनका भी हम ध्यान रखें. ધાનેરા તાલુકામાં અચાનક ડ્રોપ્સી એપેડેમિકના લીધે ત્રણ લોકોના મોતની ઘટના બન્યા બાદ લોકોમાં ડ્રોપ્સી એકેડેમિકને લઈ અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે જણાવી દઈએ કે ડ્રોપ્સી એકેડેમિક નામની બીમારી ખાસ કરીને રિફાઇન્ડ થયા વગરના એટલે કે કચ્ચી ઘાણીના તૈયાર થયેલા તેલના લીધે થતી હોય છે,
જેથી લોકોએ પણ રાયડાના રિફાઇન્ડ તેલનો જ ઉપયોગ કરવાની ભલામણ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે।